નમસ્કાર મિત્રો, તમારા મનપસંદ ચેનલ રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું એક એવી રેસીપી જે સ્વાદમાં પણ સરસ છે અને આરોગ્ય માટે પણ લાભદાયક છે, એવું મેથી દાણાનું શાક। આ મેથી દાણા છે એ મેં 4 કલાક પહેલાં પાણીમાં પલાળી રાખેલા હતા। તમે જોઈ શકો છો કેવા થઈ ગયા છે, સરસ રીતે પલળી ગયા છે। તો આપણે એને બનાવવા માટે મૂકી દઈએ। મેથી દાણાને બનાવવા માટે તેને પહેલે બાફી લેશું કુકરમાં। મેથી દાણા ડૂબે એટલું પાણી એમાં ઉમેરીશું અને એને બાફવા મૂકી દેશું। સ્વાદ મુજબ એમાં મીઠું ઉમેરવાનું છે અને અડધી ચમચી હળદર ઉમેરીશું, જેથી કરીને એનો કલર સરસ આવે। બરોબર મિક્સ કરીને આપણે એને બાફવા મૂકી દેશું। 3 જ વિસલ થવા દેશું, વધારે નહીં કરીએ, જેથી કરીને એ વધારે ન ચડી જાય। હવે એક બાઉલ લેશું, એની અંદર આપણે દહીં 2 ચમચી ઉમેરીશું। દહીં છે એ મેં ઘરે જ જમાવેલું હતું, તમે કોઈ પણ દહીં એમાં ઉપયોગ કરી શકો છો। આ રીત પ્રમાણે કરશો તો તમારું મેથી દાણાનું શાક જરા પણ કડવું થશે નહીં। 2 ચમચી મેં દહીં લીધેલું છે, એની અંદર આપણે મસાલા એડ કરશું, જે રેગ્યુલર મસાલા છે। મરચાંનો પાવડર 2 ચમચી, હળદર 1 ચમચી, ધાણા જીરું 1 ચમચી। આ રેગ્યુલર મસાલા છે, બધાના ઘરમાં હોય જ છે, કોઈ બહારથી લાવેલી વસ્તુ છે નહીં, એટલે તમે પણ બનાવી શકો છો। બરોબર મિક્સ કરી લેશું આપણે એને। એક પેસ્ટ બનાવવાની છે, જેથી કરીને સરસ રીતે મિક્સ થઈ જાય। તમે જોઈ શકો છો પેસ્ટ બની ગઈ છે। હવે આપણે કુકરનું ઢાંકણું ખોલીશું। આપણે 3 વિસલ વગાડી લીધી છે। હવે જોઈએ આપણે મેથી દાણા કેવા બન્યા છે, બફાઈ ગયા છે કે નહીં। સરસ રીતે આપણા મેથી દાણા બફાઈ ગયા છે, કલર પણ એનો સરસ આવેલો છે। હવે આપણે એક બાઉલમાં એને કાઢી લેશું। જ્યારે તમે મેથી દાણા પલાળો તો એ પાણી પણ તમારે ફેંકવાનું નથી, એ પાણીને માથું ધોવામાં પણ ઉપયોગ કરી શકો છો। હવે એક કડાઈમાં આપણે 3 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું। તેલ થઈ જાય એટલે એની અંદર રેગ્યુલર મસાલા છે એ ઉમેરવાના છે। મીડિયમ ફ્લેમ જ રાખશું આપણે। એમાં રાઈ 1 ટેબલ સ્પૂન, રાઈ તતડે એટલે એની અંદર આપણે જીરું એડ કરવાનું છે। જીરું 1 ટેબલ સ્પૂન, કડી પત્તા છે, મીઠો લીમડો એ એડ કરી દેશું। વઘાર થઈ જાય એટલે એની અંદર આપણે બીજા મસાલા ઉમેરીશું। બરોબર મિક્સ કરી લઈએ। રાઈ જીરું એકદમ સરસ રીતે તતડી ગયા છે। હવે આપણે એની અંદર ઝીણી સમારેલી ડુંગળી, મેં 2 ડુંગળી લીધી હતી, તમે પણ તમારા સ્વાદ મુજબ તમે લઈ શકો છો। ઝીણી ચોપ કરેલી હતી આપણે એની અંદર એડ કરી દેશું। ડુંગળીને પણ ચડવા દેશું, એના માટે બરોબર મિક્સ કરી લઈએ।
ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, જેથી કરીને આપણા મસાલા દાજી ન જાય. ડુંગળી સરસ થઈ ગઈ છે. હવે આપણે એમાં હિંગ એડ કરશું. એક લીલું સમારેલું મરચું છે એ પણ એડ કરી દઈએ. સાથે સાથે આપણે ટમેટા પણ એડ કરી દઈએ. સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. ડુંગળી ચડી જાય, ટમેટા ચડી જાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. હવે આપણે એમાં આદુની પેસ્ટ ઉમેરીશું, જેનાથી સ્વાદ સરસ આવે છે. જો તમે ન નાખતા હો તો સ્કીપ પણ કરી શકો છો. હવે આ પેસ્ટ બનાવેલી હતી જે દહીંમાં રેગ્યુલર મસાલાથી એ ઉમેરીશું. જો તમે આવી રીતે મેથી દાણાનું બનાવશો શાક તો જરા પણ કડવું થશે નહીં. હવે એ જ બાઉલમાં થોડું પાણી ઉમેરી અને એની અંદર એડ કરી દઈશું, જેથી કરીને બધો મસાલો અંદર આવી જાય. હવે મસાલાને મિક્સ કરી લેશું. વરસાદની સિઝનમાં જો તમે મેથી દાણાનું શાક ખાશો તો તમે આરોગ્ય માટે પણ સારું રહેશે. મસાલો ચડે ત્યાં સુધી આપણે એમાં મીઠું એડ કરી દઈએ. મીઠું આપણે મેથી દાણા પણ ઉમેરેલું હતું એટલે આમાં સ્વાદ મુજબ મસાલાના ભાગનું જ એડ કરશું. મીઠાને પણ મિક્સ કરી લઈએ. સરસ રીતે મસાલા ચડી જાય ત્યાં સુધી આપણે એને ચડવા દેશું. સરસ મજાનું તેલ ઉપર આવી ગયું છે, એટલે મતલબ કે મસાલા ચડી ગયા છે. હવે આપણે એમાં બાફેલા મેથી દાણા ઉમેરીશું. મેથી દાણાને પણ સરસ મજાના મિક્સ કરી લેવાના છે. હવે આપણે એને 2 મિનિટ માટે ચડવા દેશું. 2 મિનિટ થઈ ગઈ છે. આપણે જોઈ લઈએ કે આપણે શાક બનીને રેડી થઈ ગયું છે. ઉપરથી આપણે ગરમ મસાલો એડ કરશું. લીલા ધાણા, કોથમીર એડ કરશું. અને શાકનો ટેસ્ટ વધારે એવું એ લીંબુ પણ એડ કરશું. લીંબુ એડ કરી દઈએ, જેથી કરીને આપણા શાકનો સ્વાદ એકદમ સરસ થઈ જાય. લીંબુને પણ બરાબર મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે એને સર્વ કરશું. સર્વ માટે રેડી છે મેથી દાણાનું શાક, જે સ્વાસ્થ્ય માટે પણ સારું છે અને આરોગ્ય માટે પણ. તો મિત્રો, આવી રીતે બને છે મેથી દાણાનું શાક. સ્વાદ અને આરોગ્યની પરફેક્ટ મિક્સ. જો તમને પણ રેસીપી ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારી ચેનલને.